હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવીશું જન્માષ્ટમીના પ્રસાદ માટે અમૃત પાક, જેને રવા પાક પણ કહેવામાં આવે છે. આ અમૃત પાક કાન્હાજીનો ફેવરેટ પ્રસાદ ગણવામાં આવે છે, જેને આજે આપણે માવાનો યુઝ કર્યા વગર બનાવીશું તો પણ એ એકદમ પરફેક્ટ, સોફ્ટ, મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવો બનશે. આ અમૃત પાકને પ્રસાદ સિવાય પણ તમે વાર તહેવાર પર કે પછી કંઈક મીઠું ખાવાનું મન કરે ત્યારે બનાવી શકો છો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે ગેસ ઉપર એક પેન ગરમ કરવા મૂકીશું. એની અંદર આપણે 1/3 કપ એટલે કે ગ્રામમાં 50 થી 55 ગ્રામ જેટલું દેશી ઘી ઉમેરીશું. જેટલું આપણે રવો લઈશું એના કરતાં અડધું આપણે ઘી લેવાનું છે. ઘી બરાબર ઓગળી જાય એટલે આપણે એની અંદર 3/4 કપ એટલે કે પોણા કપ જેટલો બારીક રવો ઉમેરીશું. ગ્રામમાં આ 100 ગ્રામ જેટલો રવો છે. 50 ગ્રામ ઘીની સામે આપણે 100 ગ્રામ રવો લીધો છે. હવે આ રવાને આપણે ધીમા તાપે સતત હલાવતા રહીને જ્યાં સુધી થોડો એનો કલર લાઇટ બ્રાઉન ના થઈ જાય ત્યાં સુધી એને શેકવાનો છે. તો સતત આ રીતે હલાવતા રહીશું અને ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની છે. તો 6 થી 7 મિનિટ ધીમા તાપે શેક્યા પછી તમે જોશો તો રવાનો જે કલર છે એ થોડો બદલાઈ ગયો છે. પહેલાં એકદમ વ્હાઇટ હતો, હવે થોડો લાઇટ બ્રાઉન થઈ ગયો છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને એની અંદર આપણે 1/3 કપ જેટલું સૂકા કોપરાનું છીણ ઉમેરી દઈશું. ગ્રામમાં જોશો તો આ 20 ગ્રામ જેટલું કોપરાનું છીણ છે. બંધ ગેસમાં જ 2 થી 3 મિનિટ એને સતત હલાવતા રહીશું તો એ શેકાઈ જશે, કારણ કે પેન એકદમ ગરમ છે. 2 થી 3 મિનિટ અહીંયા મેં સૂકા કોપરાના છીણને પણ શેકી લીધું છે. તો હવે આ પેનને હટાવીને આપણે સાઈડ ઉપર મૂકી દઈએ, કારણ કે આપણે ચાસણી બનાવવાની છે. તો ગેસ ઉપર બીજું એક પેન મૂકીને આપણે ગેસ ચાલુ કરી દઈશું અને એની અંદર આપણે અડધો કપ જેટલી ખાંડ ઉમેરીશું. ગ્રામમાં જોશો તો આ 90 ગ્રામ જેટલી ખાંડ થઈ છે. 1/4 કપ જેટલું 50 ml જેટલું એમાં પાણી ઉમેરી દઈએ અને બરાબર મિક્સ કરીને ખાંડને આપણે શરૂઆતમાં ઓગળવા દેવાની છે. ખાંડ ઓગળે પછી 2 થી 3 મિનિટ એને કૂક કરીશું તો એક તારની ચાસણી બનશે. તો મીડિયમ ફ્લેમ પર ખાંડ ઓગળ્યા પછી 2 થી 3 મિનિટ મેં એને કૂક કર્યું છે અને હવે એની અંદર એક તારની ચાસણી બની ગઈ છે. તાર ચેક કરવા માટે તમે અંગૂઠા અને આંગળીની વચ્ચે લઈને આ રીતે ચેક કરશો તો તમે જોઈ શકો છો એમાં એક તાર બનતો દેખાય છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને એની અંદર આપણે અડધો કપ જેટલો મિલ્ક પાવડર ઉમેરી દઈશું. ગ્રામમાં 50 ગ્રામ જેટલો મિલ્ક પાવડર છે. અડધી ચમચી એમાં ઇલાયચી પાવડર એડ કરી દઈએ અને બરાબર આપણે આને મિક્સ કરી લેવાનું છે. જો તમે મિલ્ક પાવડરની જગ્યાએ આમાં માવો ઉમેરવા માંગતો હોય તો મીઠો કે મોળો માવો લઈને તમે ક્રમ્બલ કરીને ચાસણીમાં એડ કરી શકો છો. પણ ભૂલથી પણ જે રવો શેક્યો છે એમાં મિલ્ક પાવડર કે માવો ના ઉમેરવો, નહીં તો જે રવા પાક છે એ ખાવામાં હાર્ડ બનશે. એટલે ચાસણીમાં જ ગેસ બંધ કરીને એને મિક્સ કરી લેવાનું છે. બરાબર આ રીતે મિક્સ થઈ જાય એ પછી આપણે જે રવો અને કોપરાનું છીણ શેકીને રાખ્યું હતું એ બધું જ આમાં એડ કરી દઈએ. બધું હવે આપણે ફરીથી બરાબર મિક્સ કરી લેવાનું છે. ધ્યાન રાખવું કે જે ગેસની ફ્લેમ છે એ બંધ જ આપણે કરી દીધી છે. બંધ ગેસમાં જ આપણે સતત આ મિશ્રણને હલાવતા રહેવાનું છે. તો તમે જોઈ જ શકો છો આપણું જે અમૃત પાકનું મિશ્રણ છે, રવા પાકનું મિશ્રણ, એ બનીને તૈયાર છે. બધી જ વસ્તુનું અહીંયા આપણે એકદમ પરફેક્ટ મેઝરમેન્ટ લીધું છે, જેથી આપણું જે રવા પાક છે એ પણ એકદમ પરફેક્ટ રીતે સેટ થશે. હવે અહીંયા મેં રવા પાકને સેટ કરવા માટે એક એલ્યુમિનિયમની ટ્રે લીધી છે. એને આપણે ઘી લગાવીને ગ્રીસ કરી લઈએ, જેથી જે પીસીસ છે એ આરામથી બહાર નીકળી જાય. હવે જે આપણું મિશ્રણ છે એ આપણે એની અંદર એડ કરીને સેટ કરી લેવાનું છે. જો તમારી પાસે આવી એલ્યુમિનિયમની ટ્રે ના હોય તો તમે સ્ટીલની જે ગોળ પ્લેટ આવે છે એને પણ ઘી કે તેલ લગાવીને ગ્રીસ કરી શકો છો અને મિશ્રણ પછી સ્પ્રેડ કરી શકો છો. તો બરાબર અડધા ભાગમાં એને હું સ્પ્રેડ કરી લઈશ, કારણ કે મિશ્રણ એટલું બધું વધારે નથી એટલે હું અડધા જ ભાગમાં એને સ્પ્રેડ કરું છું. પહેલાં જો તમે ક્યારેય આ રવા પાક નહીં બનાવ્યો હોય અને આ રીતે જો તમે પહેલી વાર પણ બનાવશો તો પણ એ એકદમ પરફેક્ટ બનશે. તો સરસ આ મિશ્રણને મેં ઇવનલી સ્પ્રેડ કરી દીધું છે. થિકનેસ તમારે જેટલી રાખવી હોય એ હિસાબથી રાખી શકો છો. હવે આપણે ઉપર થોડી ખસખસ ગાર્નિશિંગ માટે એડ કરી દઈશું. આ અમૃત પાકની ઉપર જે ખસખસ છે એ સ્પ્રિંકલ કરવામાં આવે છે ગાર્નિશિંગ માટે. થોડા ઉપરથી હું બદામ પિસ્તા પણ ઝીણા સમારેલા સ્પ્રિંકલ કરી દઉં છું. હવે આપણે સ્પેચ્યુલાથી જે ડ્રાયફ્રૂટ્સ છે એને દબાવી દઈશું, જેથી એ સેટ થયા પછી નીકળી ના જાય, અને અડધો કલાક માટે આપણે એને સેટ થવા દેવાનું છે. એ પછી આપણે એને કટ કરીશું. 20 થી 25 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણો રવા પાક એકદમ સરસ સેટ થઈ ગયો છે. તો હવે આપણે એને કટ કરી લઈએ. તમારે નાના મોટા જેવા મનપસંદ પીસીસમાં એને કટ કરવો હોય એ રીતે તમે કટ કરી શકો છો. અહીંયા હું એને થોડા મોટા મોટા ટુકડામાં જ કટ કરું છું. અને આ રવા પાકને તમે બહાર જ 8 થી 10 દિવસ સુધી સ્ટોર કરી શકો છો.
એને ફ્રીજમાં ના મૂકવો, નહીં તો જે ઘી છે સેટ થઈ જશે, રવો પણ સેટ થઈ જશે અને થોડો એ હાર્ડ થઈ જશે. તો બહાર રૂમ ટેમ્પરેચર પર જ એ સારો રહેશે. તો હવે આપણે આને એક પ્લેટમાં સર્વ કરી લઈએ. તમે અહીંયા જોઈ જ શકો છો કે કેટલા પરફેક્ટ એના પીસીસ બન્યા છે. આ રવા પાકને તમે માવો કે મિલ્ક પાવડર ઉમેર્યા વગર એમનેમ પણ બનાવી શકો છો, પણ માવો કે મિલ્ક પાવડર ઉમેરવાથી એનો સ્વાદ અને બાઇન્ડિંગ બંને એકદમ પરફેક્ટ આવે છે. અત્યારે 2 દિવસ પછી જન્માષ્ટમી છે, તો તમે કૃષ્ણ ભગવાનની આ ફેવરેટ મીઠાઈની રેસીપી ટ્રાય કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. ખાવામાં એટલી ટેસ્ટી લાગશે કે એકવાર જો ખાશો તો તમે વારંવાર એને બનાવવાનું પસંદ કરશો. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.